गुड मॉर्निंग विद्यार्थी मित्रों, केव छे तमे बधा मजा में छो ने? हाँ, अत्यारे सुधी आपणे स्कूल में आवी अने ऑफलाइन शिक्षण मेळवता हता, पण अचानक आपणे जाणीए छीए कि आखा विश्व अने आखा वर्ल्डनी अंदर कोरोना वैश्विक महामारी चाली रही छे। तेने अनुलक्षीने आपणी सरकारे पण विद्यार्थियों हित में निर्णय लीधेलो छे कि विद्यार्थियों जे ऑफलाइन शिक्षण आए ये थोड़ाक समय माटे बंद करिए। विद्यार्थीनी काळजी, विद्यार्थीनुं आरोग्य सारू रहे तेना अनुलक्षीने सरकारश्रीए निर्णय लीधेलो छे कि 31 जानुआरी सुधी आपणे ऑफलाइन शिक्षण बंद राखशुं अने ऑनलाइन शिक्षणनी आपणे शुरुआत करीशुं। तो विद्यार्थी मित्रों, भले तमे घरे होय पण साथे साथे तमारा परिवारनुं आरोग्य अने तमारुं आरोग्य तमारे साचवानुं रहेशे। तमारा घरे तमारा जे पेरेन्ट्स होय तेमणे पण तमारे सूचन आपवानुं छे कि ज्यारे घरनी बहार निकळे त्यारे फरजियात मास्क पहेरीने निकळे, कोई पण वस्तुने स्पर्श करे तो सैनिटाइजरथी पोताना हाथ साफ करे। बने त्यां सुधी तमारा पप्पा मम्मी साथे भीड़भाड़ वाली जग्याए ओछा जाओ, घरे रहो अने घरे रही अने साथे साथे आपणो भणतर अने अभ्यास न बगड़े तेना माटे आपणे ऑनलाइन अभ्यास पण करीशुं। पण तमारे खास ध्यान राखवानुं छे कि भीड़भाड़वाळी जग्याए जवानुं नथी। बने त्यां सुधी हाथने वारंवार साबुथी तमे धुओ अने तमारे खास भीड़भाड़वाळी जग्याए जवानुं नथी। तो विद्यार्थी मित्रों, आपणे धोरण 6 अंदर छेल्ले आपणे भण्या हता पाठ नंबर जे पहेली का हतो ए पहेली का आपणे लखावी दीधी हती अने तेनुं स्वाध्याय पण पूरु थई गयुं हतुं। हवे आपणे संस्कृतनी अंदर धोरण 6 पेज नंबर 15 अने पुनरावर्तन जे छे तेना विशे आपणे विद्यार्थी मित्रों भणीशुं। चलो तमारी चोपड़ी लो, नोट साथे राखजो अने बने ત્યાં સુધી વિડીયો શાંતિથી જોજો। મને તમને જે કાંઈ હોમવર્ક આપવામાં આવે એ હોમવર્ક તમારે કરવાનું રહેશે। પુનરાવર્તનની સૂચના વાંચી, પુનરાવર્તન નંબર 1, નીચેના વાક્યોનું શુદ્ધ ઉચ્ચાર સાથે પઠન કરો। તમને ખ્યાલ છે કે સંસ્કૃતની અંદર પહેલું વાક્ય છે કે ગજઃ શણે શણે चलती, गजह सने सने चलती। तेनो गुजराती अर्थ थाय विद्यार्थी मित्रों के हाथी धीमे धीमे चाले छे, हाथी धीमे धीमे चाले छे। बीजू वाक्य आपेलु छे, वय सर्व मिलित्वा खेलम, वय सर्व मिलित्वा खेलम। आपणे बधा भेगा थईने રમીએ છીએ, આપણે બધા ભેગા થઈને રમીએ છીએ। ત્રીજું વાક્ય, અહ પ્રાર્થના મંદિર ગચ્છામિ, હું પ્રાર્થના ખંડમાં જઉં છું, હું પ્રાર્થના ખંડમાં જઉં છું। નંબર 4, ભારતસ્ય ધ્વજ ત્રિવર્ણઃ અસ્તિ, ભારત દેશનો ઝંડો તિરંગો છે, ભારત દેશનો ઝંડો તિરંગો છે। મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલમ, મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલમ। મારી નિશાળનું મેદાન મોટું છે, મારી નિશાળનું મેદાન મોટું છે। તો પુનરાવર્તનની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે સુંદર અને સારા અક્ષરે આ વાક્ય લખવાનું છે
के गज शणे सुंदर अक्षरे लखवानो छे विद्यार्थी मित्रों शणे शणे। विद्यार्थी मित्रों तमने ख्याल छे के आ जे बे टपका छे ए टपका ने शू कहेवाय व्याकरण नी भाषा में? हाँ तो व्याकरण नी भाषा ने तेमा आपणे विसर्ग कहीशू। शू कहीशू? विसर्ग कहीशू। जो चल ती सुंदर अने सारा अक्षरे विद्यार्थी मित्रों आ जीलीटी करी तेनो अर्थ थाय छे पूर्ण विराम। बीजो वाक्य विद्यार्थी मित्रों क्यों लखेलू छे? चलो बोलो जो बेटा। वय सर्व मिलित्वा मिलित्वा खेलाम खेलाम। बे टपका छे। हा पूर्ण विराम। तीजो वाक्य अह प्रार्थना मंदिर प्रार्थना मंदिर गच्छामि चौथो वाक्य भारतस्य ध्वजः तिवर्ण अस्ति। तमारा अक्षर सुंदर अने सारा होवा जोईए। हूँ तमारी नोटबुक मंगावीश। ममः विद्यालयस्य क्रीडांगण क्रीडांगण एटले रमत गमतनू मैदान विशाल विशाल ल म। तो आ रीते सुंदर अने सारा अक्षरे तमारी नोटबुक में तमारे लखवानू छे। सुंदर अने सारा अक्षरे तमारे लखवानू छे बराबर। नीचे जो कि नीचेना शब्दों ने संस्कृत में लखो। नीचेना शब्दों संस्कृत में लखो। तो विद्यार्थी मित्रों तेना माटे आपणे जोईए कि पहलो शब्द आपने आपेलो छे। विद्यार्थी मित्रों पहलो शब्द जे आपने आपेलो छे ए कयो आपेलो छे? हथेळी। तो आपणे हथेळी शब्द गुजराती में आपेलो छे तो तेनो संस्कृत अर्थ शू थाय? विद्यार्थी मित्रों तेनो संस्कृत अर्थ शू थाय तमने खबर छे? चलो बोलो दो। करतल क र त ल करतल એટલે હથેળી। આને વિદ્યાર્થી મિત્રો હથેળી કહેવાય। આને વિદ્યાર્થી મિત્રો હથેળી કહેવાય। બીજો શબ્દ કરતલમ ક ર ત લ મ સરસ। બીજો વાક્ય જુઓ તો વિદ્યાર્થી મિત્રો કયો છે? ડોક। બીજો શબ્દ કયો આપેલો છે? ડોક। તેને આપણે સંસ્કૃતમાં શું કહીશું? બોલો જો, બોલો જો બેટા। ઓકે ગ્રીવા। પછી બીજો કોઈ શબ્દ? કંઠ। ઓકે સરસ। કંઠ એટલે આપણા ગળાનો ભાગ। ચલો ત્રીજો શબ્દ આપેલો છે રમતનું મેદાન। આ વિદ્યાર્થી તમારી માટે નવો શબ્દ છે રમતનું મેદાન। તો તેને સંસ્કૃતમાં આપણે આગળ જોયું છે ક્રીડાંગણમ આપણે મોર ભણી ગયા। પુનરાવર્તન એકની અંદર શબ્દ હતો કે મમઃ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ। ઓકે ત્યાર પછી પીછું। આ સામા આવ્યો હતો વિદ્યાર્થી મિત્રો ગુજરાતી સંસ્કૃતની અંદર આપણે ભણ્યા હતા પહેલી કાર નંબર ચાર પાઠમાં ભણ્યા હતા પીછમ એટલે પીછું। મોર કહે છે કે
એ મારા પીછા અતિશય અને મારો પૂંછડો સુંદર છે. પાંચમું વાક્ય, જમણો પગ. તો જમણો પગ ને ગુજરાતીમાં જમણો પગ છે, તો સંસ્કૃતમાં પાઠ નંબર આપણો જે બે રહ્યો તેનું નામ લખવાનું છે કે દક્ષિણ પાદપમ. દક્ષિણ પાદપમ. ઓકે, હવે પ્રશ્ન નંબર ત્રણ તરફ આપણે વધીશું. પ્રશ્ન નંબર ત્રણની સૂચના આપણે જોઈશું કે નીચે દર્શાવેલા ત્રણ કોષ્ટકમાંથી યોગ્ય પદ પસંદ કરી વાક્ય લખો. તો તમને ચટકા, ચટકાને ગુજરાતીમાં શું કહેવાય ખબર છે? બોલો જો, ચકલી. હંસ, તો હંસ. સિંહ, તો જંગલનો રાજા. ભમર, તો ભમરો. મયુર, તો મોર. વિપુલ એટલે અઢળક. વને એટલે જંગલ. શાળા એટલે નિશાળ. તળાગે એટલે તળાવે. વર્ષાકાલ એટલે વર્ષા ઋતુ. ચણક એટલે ચણ. ઉત્થાન એટલે બગીચો. તરતી એટલે તરવું. વિહરતી એટલે ફરવું. ગચ્છતિ એટલે જાય છે. ખાદતી એટલે ખાય છે. વસતિ એટલે રહે છે. નિત્યતિ એટલે નાચે છે. આપણને ત્રણ કોઠામાંથી આપણે સૌ પ્રથમ વાક્ય લેવાનું. તો પહેલું વાક્ય આપણે કઈ રીતે બનશે વિદ્યાર્થી મિત્રો, બોલો જો. ચટકા, ચટકા ચણક ખાદતી. ચટકા ચણક ખાદતી. ચટકા ચણક ખાદતી. તો વિદ્યાર્થી મિત્રો, હું અહીં વાક્ય લખું છું કે ચટકા ચણક ખાદતી. આ રીતે બાકીના વાક્યો બનાવવાના છે. બીજો શબ્દ આપણે વિદ્યાર્થી મિત્રો આપેલો છે, કયો આપેલો છે? હંસ. હંસ તળાગે તરતી. હંસ તળાગે તરતી. હંસ તળાવમાં તરે છે. તો વાક્ય આપણે બીજું કેવી રીતે વિદ્યાર્થી મિત્રો બનાવવું જોવો જો. જોજો, હા સરસ. હંસ તળાગે તરતી. તરતી. ઓકે, અહીંયા બે ટપકા કરવાના રહી ગયા. સરસ. ત્રીજું વાક્ય આપેલું છે, જોજો પુસ્તકની અંદર વિદ્યાર્થી મિત્રો. મારે તમને વાક્ય લખવાનું સાથે સાથે પુસ્તક પણ ફેરવવાની છે. ત્રીજું વાક્ય, સિંહ વને વસતી. સિંહ વને વસતી. તો ચલો અહીંયા આપણે વાક્ય લખીએ. ત્રીજું વિદ્યાર્થી મિત્રો જોજો કે સિંહ વને વસતી. ચલો ચોથું વાક્ય જોવો તો વિદ્યાર્થી મિત્રો, કયું આપેલું છે? ભમર ઉત્થાન વિહરતી. ભમર ઉત્થાને વિહરતી, ત્યાંનું ગુજરાતી થશે ભમરો બગીચામાં ફરે છે. તો તેનું વાક્ય આપણે બનાવશું વિદ્યાર્થી મિત્રો. જો ચોથા નંબરનું વાક્ય, ભમર ઉત્થાને વિહરતી. વિહરતી. ચલો પાંચમો શબ્દ કયો છે? મયુર. જો વિદ્યાર્થી મિત્રો, મયુર
તો ત્યાંનું ગુજરાતી સંસ્કૃત વાક્ય થશે મયુર વર્ષા કાલે નૃત્યતિ, મયુર વર્ષા કાલે નૃત્યતિ, તો ત્યાંનું ગુજરાતી શું થશે મોર વર્ષા ઋતુમાં નાચે છે, તો મયુર મયુર વર્ષાકાલે નૃત્યતિ નૃત્યતિ. પૂર્ણવિરામ છેલ્લો શબ્દ લખ્યો છે વિપુલ શાલા ગચ્છતિ, વિપુલ શાલા ગચ્છતિ, જોજો વિપુલ શાલા ગચ્છતિ, વિપુલ શાલા ગચ્છતિ. વિદ્યાર્થી મિત્રો, આપણે જો કે આ જે કોષ્ટક છે એ કોષ્ટકમાંથી આપણે પદ લઈ વિશેષણ લઈ ત્યાર પછી ક્રિયા આ ત્રણેયને ભેગા કરીને આપણે વાક્ય બનાવ્યું છે, બરાબર છે. તો પહેલું આપણું વાક્ય કયું છે કે ચટકા ચણક ખાદતી, બીજું વાક્ય હંસ તડાગે તરતી, સિંહ વને વસતી, ભમર ઉત્થાન વિહરતી, મયુર વર્ષાકાલે નૃત્યતિ, વિપુલ શાલા ગચ્છતિ. તમારે સુંદર અને સારા અક્ષરે આ તમારી નોટબુકમાં લખવાનું છે. આગળ તમને સૂચના આપી છે વિદ્યાર્થી મિત્રો, જુઓ તો કે શરીરના બોડી પાર્ટ નેમ જે છે એ સંસ્કૃતમાં લખો. નીચેના અંગોના સંસ્કૃતમાં લખો. ચલો પહેલું આપણે લખીએ લલાટમ. લલાટમને ગુજરાતીમાં શું કહીશું તમને ખબર હોવું જોઈએ વિદ્યાર્થી મિત્રો, લલાટમ એટલે કપાળ. બીજો શબ્દ લઈએ વિદ્યાર્થી મિત્રો આપણે કેસા. કેસાને આપણે શું કહીશું ગુજરાતીમાં, કેસા એટલે વાળ. સરસ. ત્રીજો શબ્દ આપણે લઈશું દંતાહા. દંતાહા એટલે દાંત. ચોથો શબ્દ લઈએ નેત્રમ. નેત્રમને આપણે ગુજરાતીમાં શું કહીશું આંખ. ઉષ્ટહ. ઉષ્ટહને આપણે શું કહીશું ગુજરાતીમાં હોઠ. છઠ્ઠો શબ્દ છે નાસિકા. નાસિકાને આપણે શું ગુજરાતીમાં કહીશું નાક. સાતમો શબ્દ આપણે છે કર્ણ, તેને આપણે શું કહીશું કાન. વક્ષ, તેને આપણે ગુજરાતીમાં શું કહીશું છાતી. ત્યાર પછી બીજા શબ્દ તમારે વધના લખવા હોય તો લખી શકો છો, જેવા કે ઉદરમ એટલે પેટ, કર્ણ એ તો શબ્દ આવી ગયો છે કાન, મુખમ એટલે ચહેરો, રસાન એટલે જીભ, કરતલમ એટલે હથેળી, હસ્ત એટલે હાથ, પાદ એટલે પગ, ચરણ એટલે પગનો પંજો, બરાબર. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે પેજ ફેરવીશું. ઓકે ફાઇન, ચલો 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 આગળ જુઓ તો સૂચના શું આપે છે વિદ્યાર્થી મિત્રો. જોજો પ્રશ્ન પાંચ, નીચેના ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરો. પહેલું વાક્ય શું લખ્યું છે મારું નામ મનીષા છે. બીજું વાક્ય હું ગુજરાતમાં રહું છું. ત્રીજું વાક્ય અમે મંદિરે જઈએ છીએ. ચોથું વાક્ય શિવ ગંગાને ધારણ કરે છે.
પાંચમું પુસ્તક જ્ઞાન આપે છે, પુસ્તક જ્ઞાન આપે છે। જો ચલો આપણે સંસ્કૃતમાં લખવું હોય તો આપણે કેવી રીતે લખીશું વિદ્યાર્થી મિત્રો જુઓ તો મમઃ નામ મનીષા અસ્તિ। મમઃ નામ મનીષા અસ્તિ। બીજું વાક્ય હું ગુજરાતમાં રહું છું તો અહ ગુજર ગુજ ર રાજ્ય વસામિ વસામિ। ત્રીજું વાક્ય છે અમે મંદિરે જઈએ છીએ, અમે મંદિરે જઈએ છીએ, કોણ અમે મંદિરે જઈએ છીએ તો શું થશે વય મંદિર ગચ્છામ ગચ્છામ અમે મંદિરે જઈએ છીએ। શિવ ગંગાને ધારણ કરે છે તો શિવ ગણંગા ધાર્યાતી પૂર્ણ વિરામ, અહીં પણ પૂર્ણ વિરામની નિશાની। પુસ્તક જ્ઞાન આપે છે, પુસ્તક જ્ઞાન દદાતી દદાતી। જોયું વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે વાક્ય તમારે સુંદર અને સારા અક્ષરે લખવાના હશે, તે છતાં પણ તમારે બીજા કેટલાક વાક્યો બનાવવા હોય તો તમે બનાવી શકો છો। કેવી રીતે કે રમેશ નિશાળે જાય છે, બરાબર હું હિમાલયમાં વસું છું, બરાબર મારી ચાંચ લાલ છે, ભીમ લાડવા ખાય છે, તો આવા બીજા ઘણા વાક્યો તમે લખી શકો છો। આગળની સૂચના જુઓ, નીચે અ વિભાગમાં આપેલા ગુજરાતી શબ્દ અનુરૂપ સંસ્કૃત શબ્દ બ માં વિભાગમાંથી જોડકા જોડો અ અને બ। પહેલો શબ્દ આપણો વિદ્યાર્થી મિત્ર અહીં આપેલો છે સરસ મજાનો, કયો શબ્દ આપેલો છે નાક, તો નાકને આપણે સીધા નંબર 5 ઉપર લઈ જઈશું નાસિકા, નાક એટલે નાસિકા। તમને આવડવું જોઈએ વિદ્યાર્થી મિત્રો, જો તમને આવડતું ન હોય ગુજરાતીનું સંસ્કૃત તો તમે આ કરી શકો નહીં। બીજો શબ્દ શું આપેલો છે જી ભ, બેસવા માંડીને જી બ નહીં પણ જી ભ, આ તમારી મોની અંદર જે જીભ આવે તી, તો તેના માટે કયો શબ્દ હશે જો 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 નંબર 4 જીવાહા, નંબર 3 પગ, તો પગ માટેનો નંબર 1 શું આપેલું છે પાદહ એટલે પગ, નંબર 4 કાન, તો નંબર 6 કર્ણ, નંબર 6 કર્ણ। હવે લાસ્ટ શબ્દ છે હોઠ, લાસ્ટ શબ્દ છે હોઠ, તો તેને આપણે કેવી રીતે જોઈશું કઈ જગ્યાએ છે નંબર 3। તો આ જે મેં તમને લખાવ્યા તે મુજબ તમારે કેવી રીતે લખવું એ તમે જોઈ લેજો, બરાબર। નાક તો નાસિકા,
जीभ तो जीवा, पग तो पादह, कान तो कर्ण, होठ तो उष्टह, होठ तो उष्टह। तो तमे जयरे तमारी नोटबुक में लखो त्यारे तमारे केवी रीते लखवानुं छे, अ अने ब तमारे पहेलो शब्द अना लखी देवाना, क्रम आपी नंबर एक बे त्रण चार पांच बराबर पहेलो शब्द नाक। नाकनी सामे आपणे संस्कृत जोवानुं छे तो नाकनी सामे आपणो नंबर कयो तो पांच, तो तेनी अंदर तमारे लखवानुं नासिका। ओके, बीजो शब्द आपणे आपेलो छे जीभ, तो तेने पण आपणे आ रीते करवानुं छे। अने नंबर चार में आपेलुं छे जीवाहा, ए ज रीते नंबर त्रण पग, तो तेने आपणे कई रीते लखवानुं छे पादह। एज नंबर चार कान, तो ते आमे केवी रीते लखीशुं कर्ण, केवी रीते लखीशुं कर्ण। अने पांचमो शब्द आपेलो छे होठ, तो तेने आपणे संस्कृत में केवी रीते लखीशुं ओष्टह। तो विद्यार्थी मित्रों तमारे आ रीते सुंदर अने सारा अक्षरे तमारी नोटबुक में तमारे लखवानुं रहेशे। सुंदर अने सारा अक्षरे, सुंदर अने सारा अक्षरे आ रीते तमारे लखवानुं रहेशे। चलो हवे तमारी पाठ्यपुस्तक पकड़ो, आजे आपणे पुनरावर्तन पूरुं करवानुं छे। શું આપેલું છે કે નીચે વાક્ય રેખાંકિત પદના સ્થાને કૌંસમાં શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો। અહીં ઘર આપેલું છે અહ જલ પીવામી, કૌંસમાં આપેલું છે મીના, અહ પુસ્તક પઠ્યામી આપેલું છે ધરમ, રેશમા ફલ ખાદતી, અહ ભાર્ગવ ઉત્થાન ગચ્છતી। તો કૌંસમાં જે શબ્દ આપેલા છે એ શબ્દનો ઉપયોગ કરીને વિદ્યાર્થી મિત્રો આપણે વાક્ય બનાવવાનું છે। तो पहलू वाक्य बन छे मीना जल पीबंती, पी ब ती। पछी आपेलू छे धर्म पुस्तक पढ़ती, पठती। एज रीते तीजू वाक्य आपेलू छे अह फल खादामी, अह फल खादामी। चौथु वाक्य आपेलू छे अहम उत्थान गच्छामि। ओके, आठमुं नीचेना शब्दोमांथी असंगत शब्द शोधीने लखो। कर्ण दंता शरीरम हस्तः, तो कयो शब्द असंगत लागे छे, जे शब्द असंगत लागे तेने आपणे आ रीते गोळाकार करवानुं छे। બીજું વાક્ય સિંહ મયુર વૃષભ વ્યાઘ્ર, તો નવો શબ્દ કયો આપણને લાગે છે? મયુર એ પક્ષી છે, ત્યારે આ બધા પ્રાણીઓ છે। પ્રેષયતિ કીડયતિ હસતિ, તો આ ક્રિયાઓ છે ને આ નિશા એ છોકરીનું નામ છે। શુકઃ શ્વાનઃ કાકઃ હંસઃ, આ પક્ષી છે ને આ પાલતુ પ્રાણી છે, સ્વાન એટલે કૂતરો। મંદિરમ તળાગ સમુદ્ર અને નદી, તો અસંગત શબ્દ કયો છે? મંદિરમ, તો જે અસંગત શબ્દ છે તેને આ રીતે ગોળાકાર કરવાનું છે। અને વિદ્યાર્થી મિત્રો હવે મારી સૂચના અને હવે મારું હોમવર્ક તરફ તમે ધ્યાન આપજો। તમારે ઘરે પુનરાવર્તન એક જે રહ્યું એ પુનરાવર્તન એકમાં તમારે સુંદર અને સારા અક્ષરે
તમારે તમારા પાઠ્યપુસ્તકમાં આ રીતે લખવાનું છે, પેજ ફેરવશું ત્યાર પછી તમારે આ રીતે તમારે લખવાનું છે તમારી નોટ પાઠ્યપુસ્તકમાં, અને પાઠ્યપુસ્તકમાં લખાઈ જાય પછી તમારે સુંદર અને સારા અક્ષરે, સુંદર અને સારા અક્ષરે તમારે તમારી નોટબુકમાં લખવાનું છે, બરાબર. અને જે હું આ વાક્ય આપેલા છે, જે હું આ વાક્ય બનાવેલા છે એ તમારે સુંદર અને સારા અક્ષરે લખવાનું રહેશે, બરાબર. તો હવે આપણે નેક્સ્ટ પીરિયડમાં મળીશું ત્યારે આપણે જે આપણો આગળનો પાઠ હશે એ પાઠ ભણીશું. એ પાઠનું નામ છે મમઃ વિદ્યાલયઃ, મારી નિશાળ. અસ્તુ.